કોણ જાણે આ છોકરાને શું થયું હશે કેટલો સાનો રાખું તો સાનો નથી રહેતો ઓલા ખાટલે જઈને ઘડીક વારવો હુરાવું અને આ ગાડી કોણ જાણે કામ કરવું પડે એ હાટું થઈને છ તારમાં વજે એ નથી ખબર પડતી હાલ મારા દીકરા તને બહાર હુરાવું સાનો માં બચ્ચો સાનો આજ તો ઉકાલામાંથી કેટલા બધા લમકલા દલી રહ્યા આજ તો એટલી લંબી એ તોકલા એ હાલ માલી હાલે લંબા માલી પાસે કેટલા બધા લમકલા છે એ હાલ ને લંબા એ ગાંડી વૈજાને ના કે લાખો ઠોકો હું તાર જેવો ગાંડો નથી હું તારે રંબા આવું હું તોલી ગાંડી તું મને ગાંડી ગાંડી કેમાં કૂટલા દાદા તે મને કૂટલો કીધો હે મેં પલું ફૂટી ઓય તારે એક પાનો ઠકી તને નથી કબાનું કેટલી પૂંડી તું મલા નવા બાને હોય કે છે ને ઉલ્લુ બનાવી લંબાવી આવ એક પાનો ઠોકી દાદા આ એના નવા બાને કે હું ઈ નવા બાંધુ ગયું ગલેડા તમારા બા મને માલે બાલ નીકળું તો ટોકલા મને માલે તમે તો કોઈને કઈ કહેતા જ નથી મારા બાટો મને એમ કહેતા હતા કે બટા તને કોઈ કઈ કીધે તો મેલી માતાનું ધ્યાન લાગશે મેલીમાં તમે તમારું ધ્યાન જ નથી લાગતા તમે તો કોઈને કઈ કહેતા જ નથી અરર અમારા છોકરાને કોની નજર લાગી ઈ મને તો ખબર પડતી નથી નિરાયથી હું તોય નથી ડોક એક ધારિયામાં મામા મામા જ કરે છે હા અમારી ગાંડી છોડીની તો નહીં નજર લાગી હોય ને અરર હું શું કરું આઈની માં મરી જાય અને મને શું ખબર કે હું અહીંયા નવું ઘર માંડી જાનું અહીંયા આવી ગાંડી છોડી હશે કોણ જાણે શ્યાં ભાટકતી હશે આટલી ગાંડી હે તોય વરી એનો બાપો તો એમ કે મારે અડધી જાયદાદ મારી છોડીને દેવી છે અને અડધી મારા છોકરાને દેવી છે મને શું ખબર કે એનો બાપો આવું કરશે નકર હું આના રે ઘઘણું જ ન કરે એ બટા એ મને જો ખબર હોત ને તો હું અહીંયા કાણા ઘરઘીને જ ન આવે આ ગાંડીને જાયદાદ દઈ દીશે તો તું શું કરીશ મારો છોકરો શું બિચારો વિચારે હવે વિચારવાનું તો મારે હા આ ગાંડીને મારી નાખી હોય તો જાયદાદ મારા છોકરાને બધી આવી જાય પણ આ ગાંડીને હું બટા મારું કેમ મારી નાખું તો ખબર પડી જાય હા હવે મને યાદ આવ્યું આમથી સાઉન્ડમાંની ભક્તાણી છે સાઉન્ડમાં આમ ને સાઉન્ડમાં તેમ ને સાઉન્ડમાં હાટું પેળા બનાવી દઉં અને ચાર નાખી જાય તો મારું નામ એ ન આવે અને વશમાં ખાઈ જાય ધરે યા આવો જ આઈડિયો કરવા દે એ બટા જાયદાદ નો વારીસ તો તું એકલો જ રહીશ હમણે સાઈડથી ભાટકીને આવે એટલે કહું એ બટા લે આ તારી સાઉન્ડમાં ને પેડા જાર્યા જા એટલે રેઢી પેડા જારવા જાય છે અને વાટે ને વાટે ખાઈ જાય છે અને વાટે ને વાટે મરી જાય છે એ મારા છોકરા જાયદાદ નો વારીસ એકલો થાય દાંત તો કાઢ એ બટા હુઈ જા એ હાલી આવતી હોય એવું લાગે છે નજર લાગી જશે ને તો હું શું કરીશ આય આય ગુડા તો આ હવારની શાંતું વઈ જઈતી હે ફાટકવા લે ના બાબા તમે મને લંબા ન દાવા દેતા મારે તું કલી લંબા ન દાવ તમે આખો અડી ગલનું કામ કલાય કલોટો એ તું નાની ના ગુડાણી એ તું હાંઢિયા જેવી ઢાંઢી થઈ હવે આ ઘરના કામ કરાય આ કામ કરતી કરતી તું વઈ જતી ને હે કામ કરતી કરતી તને મેં કામ કરવાનું કીધું તું ને હે અને સાંભળ આ રોવાના તારા ધજાગરા બંધ કર અને મારી વાત સાંભળ કાન ખોલીને જો તારા બાપને કીધું છે ને કે મારી માં મને મારે છે તો આઈને તારી ઘરકી દબી નાખીશ મારા જેવી કોઈ ભૂંડી નહીં હોય સમજી ચૂપ બા હું તો આખા ગલના કામ કરું છું તોય તમે મને માલ કરો તમે મને માલો એટલે મને લાગે છે મને બધી ખબર છે તારો આ જીભડો રહ્યો ને એ બોલવામાં બહુ વધી ગયો છે મારા હામું તો એક શબ્દ ન બોલતી સમજી
એ બટા એ મારી દાય દીકરી આમ જો બટા મને તને મારું નથી થતું પણ મારી દીકરી હું શું કરું આખો દી કામ કરીને થાકી રહું અને આ એક તો ભયલો નાનો એટલે મગજ મારું કામ ન કરે પણ મારી દીકરી મારી વાત સાંભળ તું તો અસલ મજાની સાઉન્ડ માની ભક્તિ કેટલી બધી કરેશ પણ બટા મારે નતું કેવું તોય તને કેવું પડ્યું એ સાઉન્ડમાં જંગલમાં જ્યાં આવ્યા બાવરામાં ભૂખ્યા રખડે છે એ બટા હું તને અસલ મજાના પેડા તે દઉં અને તું હે ને સાઉન્ડ માને ખવરાય જા ટોમેટો ટાઉન માનું મંડી લઈને જ પહેલું હું ટાઉન માં ગમે આટી ગોટી લઈ એને ભૂત લાવતી હતી ને પેલા તો એમને ઠવલાયેલા આવી દીકલી ડાય હોવી જોઈ ટાઉનમાં ટોયડી ભૂખ્યા લે નો લે હા તને ભૂખ લાગે તો ધલન ખાઈ લે ને હા ટાઉન માં ને કવલાવું પડે હું તને પેલા આપું ટાઉન માં ને કવલાઈ આવડે હો તમે મને પેલા દો હું ટાઉન માં ને ખવલાઈ આવી હા બહુ ડાય દીકલી બેડા હું પેલા લઈ આવું जेरवारा पेड़ा खाए भले मुझे जाती वो जेरवारा पेड़ा वाटे खाए લાલસુડી સ્ત્રી તને એમ છે ને કે આ ઝેરવાળા પેડા ગાંડી ખાઈ જાય અને મરી જાય પણ સોટીલાની સાઉન્ડ ડગલે ને પગલે એની હારે સાવ એનો વાળ પર માથો ન ખાવા દો એ સોટલી સરપા એક હું તમારી પાસે ફરિયાદ લઈને આવ્યો અરે હું ફરિયાદ છે બોલો શું બોલો ઓલા સગનાની બહુ નવી બાયડી ઘરકી લાયો છે ને ઈ બાયડી ગઈ છોડી રહે ને એને બહુ હેરાન કરે છે તો તીને એને દે ધ્યાન કઈ નો એકો એ ઈ સગનો બાયડી ઘરકીન લાયો ને ઈને મારે શું કેવું એ આવડો જીપડો છે આવડો એ મારો ટારો ના રાખતી મને તુકારા દે છે એ સગનાની વહુનો આવડો મોટો જીભડો છે ગામના જીને કાંઈ કહેશો જ નહીં એ ગામની પંચાયત કરતા તમે ટપુ દાદા ઘીરે જાવ ને અને તમારે બાથરૂમ કરવું હોય અંગવા તો માર બાપાને ક્યાં કરી દીશે એ છોડી એ તું પંચાયત કરતી ઓલી ડેગડી લઈને પાણી ભર્યા મારે નાવું છે તો જાઉં છું બાપા પણ આ રોજ ટપુ દાદા કોકની પંચાયત લઈને તમાર પાસે આવતા હોય છે ઈ તો મોટિયાર છે એટલે પંચાયત લઈને આવે ટપુ ભાઈ નો આવે બીજું કોણ આવે એટલે આ ટપુ ભાઈ તમે ઈ છોડીની ઉપાધિ કરો માં એ જીનું કોઈ ન હોય ને ઈની તો માં મારી સાઉન્ડ હોય પણ હું ફરિયાદ લઈને જોતો ને કે મને પછી આવડી મોટી તો ગાળું દીધું ગાળું ઈ વાત હાચી તમારી હવે એ મારી ડાય દીકલી આયા હાય બેટા આયા હાય પેલા બની જા એને બાબા એ હું આ એક પેલો કર એ નાના બેટા એ માતાજીને ખવલાયા વગર તાલે ન ખવાય અને સાંભળ બેટા આ બજારમાં કોઈને પેલા ન આપતી હો પેલા માતાજીને ખવાલાય પછી તાલે ખવાય એવો લા હું તો દઉં તું માતાજીને પેલા કવલાવા હા જા બેટા જા એ કોઈને દેતી નહીં હો આ ગાંડી વશમાં પેડા ખાઈ જાય છે ને વશમાં ન્યા પડી જાય છે હવે મરી જશે તો મારું નામ એ નહીં આવે અને આ બધી જાયદાદ મારા છોકરાને દઈ દઈશ આ કોઈને પ્યારો ન દઈ દે તો સારું ત્યાં જઈને ખાય તો વાંધો નહીં રેડી નહીં દે કોઈને પ્યારો નહીં દે ને વાટે ઈ ખાઈ જાય છે આય સોડી એ ગાંડી એ તું આટલા બધા પેડા લઈને છાજા છે દેન મને હું તમને પેલો નહીં દઉં આ તો મારા ટાઉનમાં તૂટે મારા ટાઉનમાં જંગલમાં ભૂટાલ એટલે તે એ ગાંડી સાઉન્ડ માં તારા જેવા ગાંડા નથી તે અહીંયા ભૂખ્યા ને તરસ્યા બેહે તારા હાટુ મને દીતે હોય તો મારા ટાઉનમાં ને કાઈ નો કેટા ન કે એક પાનું માલી ઓહો એ હે તો ગાંડીને જીબડો તો આવડો મોટો છે હવે વઈ જાને ન કે એક ધોલ્યા દાંત બધાય બારા કાઢી નાખીશ કરતી આયુ નાયુ દી બગાડે
સગના એ ઓલી સાંદડી નહીં જડ્યા ને તો બાપુ ધોઈ નાખશે. બે એ બકરી બોલાય માં ભેંસ ખોવાઈ જાય છે. અમો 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 આ સાંદડી ક્યાં ગઈ છે ઈ ખબર છે ક્યાં ગોતવી. એ ભાઈ એ ઉભા લો તો એટલે મેં મારા ટાઉન માં ને પહેલાટે એ છોડી એ ગાંડી છોડી એ આયા ટાઉન માં નો હોય વનવગડામાં અને આ પેડા આયા નો હોય એ મઢે ઝારવાના હોય. મારા નવા બાયટો મને એમ કીધું કે જંગલ માં ટાઉન માટે એને પેલા કવલા હટા તમારે દીકલું હોય કરો હું તો ટાઉન માં ને પેલા કવલા હટાઈ. જોયું મગના આ ઓછી બુદ્ધિની આ છોડી છે અને આ ઓલી એની નવી માં આ ઈને જેમ કરીને કાઢ મૂકી હોય. હા બિચારીને કેટલી હેરાન કરે તું જોવેસ ને. તય શું બો એ છોડી એ હવે દી આઠમી જો હે ઘરે વજા સાની મની એ હું હમલે વાઈડાઈ જોયું હવે આવા ગાંડાની રક્ષા તો સાઉન્ડમાં કરે. હવે આને માતાજીનું કીધું એટલે બિચારી જાય ગોતવા. હા એ હાલ હાલ હવે મારી ભેંસ ચડે તોય સારું. હવે ટાઉન માં તમે ત્યાં તો મારા નવા બા તો એમ કહેતા હતા કે ટાઉન માં દંદલમાં જ તે પણ મને તો તમે ત્યાં નથી દેખાતા. હવે તો જી આત્મા મને તો બહુ બીક લાગે છે. એ ટાઉન માં તમે ત્યાં તો એ ટાઉન માં તમે ત્યાં તો મારી ભોળી દીકરી તારી ભક્તિ જોઈ અને તારા ઝેરવાળા પેડા ખાવા હું આવું છું. ટાઉનમાં મને ડબલ છે. હું દાંડી છું એટલે તમે ઠાવા નથી આવતા ને પેલા ઠાવા પણ તેને હવે મારે તમારા હાલે બોલવું જ નથી. ભલે હું આઈને મળી દઉં હું તો આઈને જ રહેવાની છું. મારે તમારા હાલે બોલવું જ નથી. ટીટા અરે મારી દીકરી જો તો ખરા કોણ આવી છે. હું સાઉન તારા પેડા ખાવા આવી છું. મને ભૂખ લાગી છે મને પેડા ખવડાવ. હું તમને ક્યાલું ને ગોતી હતી ત્યારે તમે ન આવ્યા ત્યારે તમે હવે મારે તમારે હાલે નથી બોલવું. અરે મારી દીકરી રીસામણા મેલી દે અને જલ્દીથી મને પેડા ખવડાય. અરે મારી દીકરી બીમા તેજ તો મને બોલાવી એટલે તો હું સાઉન પેડા ખાવા આવી. મારી દીકરી મેં તમને પહેલી વાર જોયા ને એટલે ટાઉનમાં તમને ખબર છે મારા બા મને ટોટલા ડાલીને માલે છે. એમને તો તોય ત્યાં ટેટલું નથી. ભલે આવું તો મારા બા મને માલે અને બાર દઉં તો મને ટોકલા માલે છે. અરે મારી દીકરી હવે તો ઘરે જા આ સાંજ વેળા થવા આવી છે. ના ટાઉનમાં હું ગલે નહીં તો મારા બાટણ મને ટોટલા ડાલીને મારે ના મારા ગલે નથી જાવું. અરે મારી દીકરી હે ટાઉનમાં એટલે એવું તો આજે થઈ ગઈ એવું તો હરકું બોલવા મળી. મારી દીકરી હવે તને કોઈ હેરાન નહીં કરે અને કોઈ મારશે પણ નહીં. હવે તું ઘરે જા તને બધાય બહુ લાડ પ્રેમ આપશે. હે હવે મને કોઈ નહીં મારે હવે તો હું રમીશ. યે અને જે કોઈ મારી ગાંડી દીકરીઓને હેરાન કરશે એને હું રસ્તે રજડતા કરી દઈશ. અને મારી દીકરીઓને જે કોઈ પાલન પોષણ કરશે એના હું ઘરા ભંડાર રાખીશ. ચોટીલાની ચાઉં.